હે અરે વાહ, ઉડવાની તો મને બહુ મજા આવે છે. આ કોણ છે? આટલું ઊંચે ઉડે છે. આ કોણ છે? ઓહો, ગરુડ છે શું? ગરુડભાઈ, હું કાગડાભાઈને હરાવીને ઉપર ઉડું છું. હું હવે તમને પણ હરાવીશ, તમે જોશો કે. પોપટ તું બહુ નાની છે ને, તું મારી આટલી નજીક આવીશ તો તારી પાંખ ખરી જશે, તું પડી જઈશ. જલ્દીથી જા ને. અરે તમે કેમ ડરો છો? અહીં જુઓ તો ખરા. હરાવી દીધા, ગરુડભાઈને પણ હરાવી દીધા. હવે હું આટલી ઉપર છું. હવે તો હું બહુ થાકી ગઈ છું. અરે મારું માથું ભમી રહ્યું છે. હાય, અરે હું ઉડી નથી શકતી. ઓહ, હું પડી જઈશ. માં, અરે માં.